હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રની ફેમસ રેસીપી પીઠલા। તો આ પીઠલાને જુવારની રોટલી કે પછી ભાખરી સાથે સર્વ કરવામાં આવે છે। બહુ ટેસ્ટી એવા લાગે છે અને ઘરમાં કંઈ પણ શાક ના હોય તો તમે એકદમ ઝડપથી આ પીઠલા બનાવીને તૈયાર કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો તેના માટે સૌથી પહેલાં આપણે એક નાનું મિક્સર જાર લઈશું અને તેમાં 6 થી 7 લસણની કળી ઉમેરીશું, 3 તીખા લીલા મરચાં ઉમેરીશું। તો આ શાકમાં આપણે લાલ મરચું પાવડરનો યુઝ નથી કરવાના, તો મરચાં તમારે થોડાક તીખા હોય તેવા લેવાના। 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને હવે બધી વસ્તુને આપણે અધકચરી ક્રશ કરી લઈશું। અને હવે શાક બનાવવા માટે આપણે બાઉલમાં 1 કપ ચણાનો લોટ ઉમેરીશું, 1 ટીસ્પૂન કે પછી 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું કે પછી તમે સ્વાદ પ્રમાણે પણ ઉમેરી શકો છો। અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર ઉમેરીશું અને હવે બધા મસાલાને આપણે પહેલાં એકદમ સારી રીતે મિક્સ કરીશું। અને હવે આપણે 1 કપ પાણી લઈશું અને પહેલાં થોડું થોડું કરીને આ રીતે પાણી ઉમેરીશું અને બિલકુલ પણ આપણા બેટરમાં ગાંઠા ના રહે એ રીતનું પહેલાં આપણે એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લઈશું। તો જ્યારે પણ તમે ચણાના લોટમાં પાણી ઉમેરો ત્યારે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે એકસાથે બધું પાણી નથી ઉમેરી દેવાનું, નહીં તો બેટરમાં એકદમ ગાંઠા પડી જશે। તો આ રીતે થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરતા જઈશું અને પહેલાં એકદમ સ્મૂથ બેટર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને એકદમ સ્મૂથ બેટર કરી લીધું છે। હવે આપણે જે 1 કપ પાણી લીધું હતું તે બધું ઉમેરી દઈશું અને મિક્સ કરીશું। તો આ બેટરમાં આપણે ટોટલી 4 કપ પાણીનો યુઝ કરીશું, તો 1 કપ પાણી આપણે ઓલરેડી પહેલાંથી જ ઉમેરી દીધું છે। તો હવે આ રીતે ઉપરથી આપણે 3 કપ પાણી ઉમેરીશું। તો આટલા માપમાંથી તમે 4 થી 5 લોકોને સર્વ કરી શકો એટલું તમારું આ શાક બનીને તૈયાર થશે। તો અહીંયા મેં ટોટલી 4 કપ પાણી ઉમેરી દીધું છે। હવે આપણે એકવાર સારી રીતે બેટરને મિક્સ કરીશું। તો અહીંયા પીઠલા બનાવવા માટે આપણું બેટર એકદમ રેડી છે। તો હવે આપણે શાક બનાવીશું। તો તેના માટે આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી નોનસ્ટિક પેન રાખીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સારી રીતે ફૂટવા દઈશું। રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે હવે તેમાં એક ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। અને હવે આ જ રીતે સ્લો ગેસની ફ્લેમ પર આપણે ડુંગળીને 2 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા આપણે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, આ જ રીતે તેને ખુલ્લું સાતળીશું સ્લો ગેસની ફ્લેમ પર, એટલે આપણી ડુંગળીની કચાશ પણ દૂર થઈ જશે અને ડુંગળી વધારે પડતી બ્રાઉન પણ નહીં થાય। તો અહીંયા મેં ડુંગળીને 2 મિનિટ જેવું સાતળી લીધું છે। હવે આપણે ઉપરથી થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને ફરીથી આપણે સ્લો ગેસની ફ્લેમ પર ડુંગળી અને મીઠા લીમડાના પાનને 2 મિનિટ માટે સાતળીશું। ડુંગળી સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। તો હળદર આપણે બેટરમાં પણ ઉમેરેલી છે એટલે એકદમ ઓછા પ્રમાણમાં આપણે ઉમેરીશું। અને હવે આપણે જે લસણ, મરચાં અને જીરાને અધકચરું ક્રશ કરીને રાખેલું તે બધી જ પેસ્ટ આપણે આ રીતે પેનમાં ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને લસણ મરચાંની પેસ્ટને આપણે 2 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું, એટલે તેની કચાશ પણ દૂર થઈ જશે અને તેલ પણ એકદમ સરસ રીતે સેપરેટ થવા લાગશે। તો 2 મિનિટ જેવું મેં સાતળી લીધું છે અને તમે જોઈ શકો છો કે તેલ પણ હલકું એવું સેપરેટ થવા લાગ્યું છે। તો હવે આપણે જે બેટરને તૈયાર કરેલું તેને આ રીતે મિક્સ કરી દઈશું, એટલે આપણો ચણાનો લોટ તળિયે બિલકુલ પણ બેસી નહીં જાય। તો હવે આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરીને આપણે તેને થોડું થોડું પેનમાં ઉમેરતા જઈશું અને નીચેથી આ રીતે મિક્સ કરતા જઈશું। તો તમારે એકસાથે બધું બેટર નથી ઉમેરી દેવાનું, આ રીતે આપણે ઉપરથી થોડું થોડું બેટર ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, એટલે બેટરમાં બિલકુલ પણ ગાંઠા નહીં પડે। તો હવે ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ સાઈડ રાખીશું અને આ જ રીતે આપણા બેટરને 3 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરતા જઈશું। તો આ પીઠલાને ખાસ કરીને જુવારની રોટલી કે પછી જુવારની ભાખરી સાથે સર્વ કરવામાં આવે છે, પણ જો તમારા પાસે જુવાર ના હોય તો તમે તેની જગ્યાએ ઘઉંની ભાખરી કે પછી રોટલી સાથે પણ આ પીઠલાને સર્વ કરશો તો પણ બહુ ટેસ્ટી એવું લાગશે। જ્યારે
તો ઘરમાં કંઈ પણ શાકભાજી ના હોય અને શાક ખાવાનું મન થયું હોય તો તમે આ રીતે પીઠલા બનાવીને ફક્ત 10 જ મિનિટમાં તૈયાર કરી શકો છો અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે જ્યારે પણ હું મારી નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે. અને આ બિલકુલ ફ્રીમાં છે અને રેસીપી સારી લાગે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો. તો આ જ રીતે આપણે તેને 3 મિનિટ માટે ખુલ્લું હલાવતા જઈશું, એટલે આપણા ચણાના લોટની કચાશ બધી જ દૂર થઈ જશે. અને ખાસ કરીને તમારે આ રીતે મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ સાઈડ જ રાખવાની છે. જો તમે હાઈ ગેસની ફ્લેમ પર સાથે મિક્સ કરશો તો તરત જ બેટરમાં ગાંઠા થવા લાગશે. તો લગભગ 3-1 મિનિટ જેવું થયું છે અને આ જ રીતે મેં તેને ખુલ્લું 3 મિનિટ માટે મિક્સ કરી લીધું છે, એટલે આપણી ચણાના લોટની બધી જ કચાશ એકદમ સરસ રીતે દૂર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને તેને ઢાંકીને ફરીથી 3 મિનિટ માટે કૂક કરીશું. 3 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે એકવાર તેને ચેક કરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા નોનસ્ટિક પેન છે એટલે બેટર આપણું તળિયે બિલકુલ પણ ચીપકશે નહીં, પણ જો તમે એલ્યુમિનિયમ કે સ્ટીલની કડાઈમાં કરશો તો તમારે વારે ઘડીએ આ રીતે તેને મિક્સ કરતા જવું પડશે. તો અહીંયા નોનસ્ટિક પેન હોય તો તમારે આ શાક બનાવવા માટે નોનસ્ટિક પેનનો જ યુઝ કરવાનો. હવે ફરીથી તેને ઢાંકીને આપણે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર 3 મિનિટ માટે કૂક કરીશું. 3 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી ફરીથી આપણે એકવાર પીઠલાને ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી પીઠલાની થિકનેસ આ રીતે એકદમ ઘાટી થવા લાગી છે. તો હજી પણ આપણે તેને થોડુંક વધારે કૂક કરવાનું છે. તો થોડી વાર માટે આપણે સ્લો ગેસની ફ્લેમ અને થોડી વાર માટે મીડિયમ ગેસની ફ્લેમ એમ કરીને તેને ઢાંકીને લગભગ 10 થી 12 મિનિટ માટે કૂક કરીશું. તો 10 થી 12 મિનિટમાં આપણું પીઠલા એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો લગભગ 12 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણું પીઠલા એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આ શાકને તમારે ફક્ત 10 થી 12 મિનિટ માટે જ કૂક કરવાનું છે, વધારે પડતું ઓવરકૂક નહીં કરીએ. આ શાક ઠંડુ થયા પછી હજી પણ થોડુંક થીક થશે. તમે જોઈ શકો છો આ રીતે આપણે શાકને તાવેથા પર લઈએ તો આ રીતે તે એકદમ ધીરે ધીરે નીચે પડે છે. તો હવે ગરમા ગરમ પીઠલાને આપણે આ રીતે સર્વ કરી દઈશું. તો આ પીઠલાને તમે કોઈ પણ રોટલી ભાખરી સાથે ખાશો તો બહુ ટેસ્ટી એવું લાગશે. તમે ક્યારે પણ આ રીતે પીઠલાનું શાક ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.